Four problems of the mind. Number one, denial of દોષો. તમને તમારામાં દોષો દેખાતા જ નથી. You are not agreeing, એ તો સેકન્ડ દોષ છે. This is you just can't see. એટલી બધી મૂર્તામાં તમે છો કે denial, or rather denial in the sense you just can't see those in you. In that sense, just can't see. Good, you can't read others' mind. બાજુવાળાનું ખબર પડે કે શું તમારા માટે વિચાર, તમે એની સાથે સંબંધ નહીં રાખો. સો સારી વ્યવસ્થા ભગવાને કરી છે કે તમે બીજાનું મન, તમે શુદ્ધ દશા પ્રાપ્ત નહીં કરો ત્યાં સુધી તમને મનપૂર્વક જ્ઞાન ન થાય. મતિ જ્ઞાનથી તમે બીજાના વિચારો જાણી શકો ને, એ જે વ્યવસ્થા છે એકદમ પરફેક્ટ છે. યુ કાન્ટ રીડ અધર્સ માઇન્ડ, પણ યુ કેન રીડ યોર માઇન્ડ, બટ યુ ડોન્ટ વોન્ટ ટુ રીડ યોર માઇન્ડ. સો દેટ વોઝ ધ ફર્સ્ટ પ્રોબ્લેમ ઓફ ધ માઇન્ડ, કે યુ કાન્ટ સી યોર ફોલ્સ. Second, you are caught red-handed. Range haath. So here you will start disagreeing, defending, justifying, fighting, સ્વબચાવ. હવે તો દોષ દેખાય છે એમ નહીં, દોષ દેખાય છે તને દેખાય કે નહીં, હવે આખા ગામને દેખાય છે કે આવું ના બોલવું જોઈએ તો બોલે, આવું ના કરવું જોઈએ તે કર્યું. એટલે હવે સ્વબચાવ ચાલે. અને આ દોષ તો બરાબર આવજો કે તને કેમ કોઈ તારા જુનિયરે દોષ કીધો તો એમાં તને આટલું કેમ, એ દોષ તારામાં છે કે નહીં એ ચેક કરવાનું, કે તું કોણ છો મોટો મારો દોષ કહેવા વાળો, એમ કહેવાનું. હવે દોષ તો હોય કે ન હોય, પણ નવો દોષ તો ખબર પડી ગયો કે તારામાં અહંકાર બહુ છે, તારામાં મુમુક્ષુતા ઝીરો છે, એ તો ખબર પડી ગઈ. જે વિષય ચાલતો હતો કે તમે આમ ભૂલી ગયા કે આ ન કર્યું, એ તો હોય કે ના હોય, પણ તું છે તો બહુ અહંકારી વ્યક્તિ, મુમુક્ષુતા નથી. કારણ કે દોષ જોવામાં પક્ષપાત કરે એ મુમુક્ષુ નહીં, અને દોષનો સ્વીકાર સરળતાથી કરી શકે એ મુમુક્ષુ. તો ફર્સ્ટ વોઝ યુ કુડ નોટ સી. સેકન્ડ, થર્ડ, હવે પાછું એવું છે ને કે દોષ દેખાય છે, દોષ સ્વીકાર પણ કરે છે, અને હું દોષી છું, દોષી છું, દોષી છું એ જ કરે છે. ક્રિટિસાઇઝિંગ વન સેલ્ફ, કન્ડેમિંગ યોર સેલ્ફ એન્ડ બ્રૂડિંગ ઓવર ઇટ, એન્ડ યુ જસ્ટ કમ આઉટ ઓફ ઇટ. પહેલામાં તો સ્વીકાર જ નહોતો, અને આમાં એવો સ્વીકાર થઈ જાય કે હું હતો છું ને આવો જ રહીશ. તાદાત્મ્ય. એન્ડ યુ આર ઓલવેઝ બ્રૂડિંગ. જો તમે જો એકાદ ભૂલ થઈ હોય અને એમાં તમે કેટલા બુદ્ધુ છો એ આવે તો હું બુદ્ધુ છું 15 દિવસ ચાલે. પેલું કાર્ય બુદ્ધિ વગરનું કર્યું, બસ વાત પતી ગઈ. તે વખતે હું બહુ વીક ભાવમાં હતો એટલું તમે કરો, પણ એને બદલે હું આવો જ છું, એમાં તમારું ત્રિકાળી લક્ષ જે સ્ટાર્ટિંગમાં જ આપને વાત કરી એ ચૂકાઈ જાય છે. સો યોર એસોસિએશન વિથ યોર દોષ બીકમ સો ગાઢ કે ધ એસોસિએશન વિથ ધ સુપ્રીમ, વિથ ધ ડિવાઇન ઇઝ અગેન લોસ્ટ. એટલે અગેન ધ પર્પસ ઓફ યોર ધર્મ ઇઝ લોસ્ટ. જે શરૂમાં કર્યું હતું કે ત્રિકાળી શુદ્ધ ચેતના સાથે ઐક્ય કરવું, એ કાર્ય તો દોષ જોવામાં પણ રહી ગયું. બિકોઝ દોષને પર્યાય રૂપે નથી જોતો, દોષને દ્રવ્ય સ્વભાવ રૂપે જોઈએ છે. હું ક્રોધી છું, હું વીક છું, હું અધમાધમ છું, અને એવી રીતે સામેવાળાને પણ આપણે લેબલ કરે. આ છે ઘન ચક્કર છે. લે તો એ કૃત્ય પૂરતી વાત કરે ને, કારણ કે ક્યારે એ કેવલી બનશે જ, તો એ કેવલી બનશે ત્યારે તમે એમ કહેશો આ ઘન ચક્કર કેવલી છે, ત્યારે તમારે એ ઉઠાવી જ દેવું પડશે. તો અમને લગાડે જ શું કામ? આમાં સેલ્ફ કન્ડેમિંગ હતું થર્ડમાં, અને ચોથું ઇઝ રોંગ આઈડેન્ટિફિકેશન. એનો જ આગળનો સ્ટેજ. પહેલામાં રોંગ કન્ડેમિંગ યોર સેલ્ફ, આખો દિવસ એને યાદ કર્યા કરો, અને પછી એવો જ હું છું, હું એ છું, એ રોંગ આઈડેન્ટિફિકેશન, એ ચોથો પ્રોબ્લેમ છે. ધ સ્ટોરી ગોઝ, a rich and a poor, two friends, morning walk, going for naliyar pani, asking for a big naliyar, and the rich person wallet ભૂલી ગયો છે આજે ઘરે. કેટલાનું નાલિયેર હોય? 40 રૂપિયાનું હોય. That poor man had 200 rupees in his pocket, so he had to pay 40, 10 tip. એટલે 100 રૂપિયા. 100 રૂપિયા. આની પાસે અત્યારે પૈસા નથી તો બી એની ખુમારી ઓછી નથી. He does not feel I am so poor. આની પાસે હમણાં 200 રૂપિયા છે તો પણ he is yet in that દીન ભાવ કે મારી પાસે 200 છે. કારણ કે પેલાનો સંબંધ બેંક બેલેન્સ સાથે, એની દ્રષ્ટિમાં બેંક બેલેન્સ હતી.
અને આના દ્રષ્ટિમાં જેટલું અત્યારના વર્તમાન છે એટલું જ છે. પર્યાય દ્રષ્ટિ છે, દ્રવ્ય દ્રષ્ટિ છે. રોંગ આઈડેન્ટિફિકેશન છે, રાઈટ આઈડેન્ટિફિકેશન છે. એન્ડ ધેન ધ સ્ટોરી ગોઝ અહેડ કે એક દિવસ બંને મોર્નિંગ વોક પછી કે ચલો દરિયે નાહવા જઈએ. નાહવા જવા માટે ઉપરનું ખમીસ કાઢ્યું, બોલિવૂડ સ્ટાર્સ, અને ખમીસ કાઢ્યું અને પેલા રીચે પેલા પુઅરની પીઠ ઉપર એક લાખું જોયું. તો કે આવું જ લાખું મારામાં છે. રામ ઓર શ્યામ, એક પતિ પત્ની હતા. એમાં પતિએ ભગવાનને પ્રાર્થના કરી કે કેમ દરેક મૂવીમાં ભાઈ ભાઈ કે ભાઈ બેન જ છૂટા પડે, કોકમાં ક્યારેક તો મેલામાં પતિ પત્નીને પણ બિછડા, અને પછી 20-30 વર્ષે મળે ત્યાં સુધીમાં તો આખો આપણો સુખનો ફેઝ પાસ થઈ જાય. ગોટ ઇટ? સો એ કે અરે આ લાખું, તું ક્યારેય ગરીબ હતો જ નહીં, કારણ કે આપણો પિતાએ જે મૂકી ગયા હતા તો 50% મારો શેર હતો, 50% તારો. એ 50%માં અબજો રૂપિયા છે અને એ તારા જ નામે હતા. યુ વર નેવર પુઅર, only you didn't know that you were this. તત્વમસી, અહમ બ્રહ્માસ્મિ.